તો આ છે એકદમ કલરફુલ, એકદમ સરસ અથાણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જે અત્યારે શિયાળાની ઋતુમાં ગાજર, આ બધી હળદરો, બધી આંબા હળદર, પીળી હળદર ને આ વઢવાણી મરચાં બધું સરસ મળતું હોય છે. તો એનો ભરપૂર ઉપયોગ કરી અને ઘરમાં આ રીતે અથાણું બનાવશો તો સરસ બનશે. અને જરૂરથી બધા મારા અથાણાની રેસીપીને ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું મિક્સ ગાજર ને વઢવાણી મરચાં અને આ જે છે આંબા હળદર છે ને પીળી હળદર છે એનું અથાણું બનાવવાનું છે. તો એની સામગ્રી જોઈ લઈએ. તો સૌપ્રથમ પહેલાં મેં એક ગાજર લીધું છે, ત્યાર પછી આ વઢવાણી મરચાં છે અને આ છે પીળી હળદર છે, જે આ આંબા હળદર છે વ્હાઈટ કલરની, ત્યાર પછી વરિયાળી છે અને આ જે અચાર મસાલો કહેવાય એ છે, જે આપણે અથાણામાં બનાવવામાં લઈએ છીએ ઉપયોગ, એ મસાલો છે. અને ત્યાર પછી આ સરસિયાનું તેલ છે, તમે જોઈ શકો છો. સરસિયાનું ના હોય તો તમે તમારા ઘરે જે તેલ વાપરતા હો એ બી લઈ શકો છો. અને આ છે જે મેં આ મસાલો લીધો છે એ આવી ટાઈપનો આવે છે, તમે જોઈ શકો છો કે રીતે એમાં જો ગુંદાનો અથાણું આવે છે એમ એ જ મસાલો આપણે નાખવાનો છે. અને આમાંથી ઉપરથી કોઈ મસાલો આપણે કરવાનો નથી, કારણ કે આ મસાલામાં જ બધો ટેસ્ટ હોય છે. ધાણાના કુરિયા, રાઈના કુરિયા અને એકદમ તેલથી સરસ આ મસાલો આથેલો હોય છે, એટલે આમાં કશું કરવાની જરૂર નથી. તો ચાલો બનાવી દઈએ આપણે અથાણું. આ અથાણું એકદમ સરસ થાય છે અને આ અથાણું અઠવાડિયે 8 થી 10 દિવસ સુધી સારું રહે છે. ફ્રીજમાં મૂકો તો મહિનો 2 મહિના સુધી સારું રહે છે, પણ બહાર મૂકશો તો તમારું 10 થી 15 દિવસ તો સારું એકદમ સરસ રહે છે. અને શિયાળામાં આ બધી વસ્તુ અત્યારે આવતી હોય છે, તો આ બધાનો ઉપયોગ કરી અને આપણે જે ઋતુમાં જે પ્રમાણે આપણે જે વસ્તુ ખાઈએ તો એકદમ આપણે હેલ્ધી રહીએ. તો ચાલો બનાવી દઈએ અથાણું. હવે આપણે પહેલું કામ એ જ કરવાનું છે. અથાણું બનાવવા માટે પહેલાં તેલ ગરમ કરી દેવાનું છે અને એને થોડુંક નવશેકું ઠંડુ પડે પછી આપણે મસાલામાં મિક્સ કરવાનું છે. એટલે આપણે તેલ જેટલું અથાણામાં જોઈએ એ પ્રમાણે પહેલાં તેલ કાઢી લઈશું. મારે 2 થી 3 ચમચી તેલ જોશે. થોડું તેલ વધારે હોય અથાણામાં તો સારું લાગશે, તો હું 3 ચમચી તેલ નાખીશ. અને મેં આ છે 3 ચમચી જ લીધું છે. આ ચમચીનો માપ જ મેં અથાણાનો મસાલો લીધો છે, 3 ચમચીનો. તો હવે આ તેલને સરસ આપણે બહુ વરાળે નહીં કરવાનું, એકદમ દાજી જાય એવું, ખાલી એકદમ આમ થોડુંક ઉકળે અને આપણે એને સુગંધ લાગે કે એકદમ તેલ સરસ થઈ ગયું છે, પછી ગેસ બંધ કરી દેવાનું. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ વરાળ નીકળી રહી છે તેલમાંથી. અને હવે આપણે તેલને બંધ કરી દેવાનું છે. હવે આપણે ગાજરને આવી રીતે ઉપરથી કટ કરી દેવાનું છે. જે એકદમ આ કઠણ ભાગ છે એને આપણે આવી રીતે કટ કરી દેવાનું છે. અને ત્યાર પછી આ છોલવાનું છે, એનાથી આવી રીતે થોડી થોડી છાલ કાઢી દેવાની છે. બહુ એકદમ છાલ નથી મસળીને કાઢી દેવાની, ઉપરની થોડીક છાલ જ આપણે કાઢવાની છે આ રીતે. હવે આપણે આને આવી રીતે છોલી દઈશું. એની છાલ કાઢી લેવાની છે પહેલાં. છાલ કાઢીને એકદમ પતલી પતલી સ્લાઇસ બનાવવાની છે, જેથી કરી અને એકદમ સરસ લીંબુ અને આપણે હળદર નાખીશું અને થોડુંક મીઠું નાખીશું. એમાં આપણે 10 થી 15 મિનિટ જ રહેવા દેવાની છે. અને પછી પાછું 10 મિનિટ માટે આપણે એને થોડીક પંખા હેઠે થોડીક વાર સુકાવા દેવાની છે, જેથી કરી અને એનું પાણીનો ભાગ છે એકદમ બધો સુકાઈ જાય. અને પછી આપણે અથાણું બનાવવાનું છે. એકદમ આવી રીતે ઝડપથી બધું ભેગું કરી અને બનાવી નથી દેવાનું. બસ આ રીતે આની બી આપણે હવે છાલ કાઢી દેવાની છે. હવે તમે જોઈ શકો છો બધું એકદમ સરસ મેં કટ કરી દીધું છે. અને એક મરચું હોય એના 4 કટકા કર્યા છે. આવી રીતે ઊભું ઉપરથી કરવાનું છે અને વચ્ચેથી 4 પીસ કરી દેવાના છે. તો આ રીતે આપણા પીસ સરસ થઈ જશે. અને આ રીતે આ હળદરને બી સરસ મેં એકદમ લાંબી લાંબી ચિપ્સ કાપી લીધી છે. તો આપણું કટ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડીક હળદર અને થોડુંક લીંબુ નાખી અને 10 થી 15 મિનિટ આપણે રહેવા દે. આપણે થોડીક હળદર નાખીશું, આટલી જ હળદર નાખવાની છે. અને આમાંથી બધું 10 થી 15 મિનિટ આપણે રાખીએ અને પાણી છૂટે પછી આપણે આવી રીતે એકદમ સરસ લીંબુ અને મીઠુંનું પાણી નિતારી અને પછી કપડામાં કોરું કરવાની છે આ વસ્તુને. ત્યાર પછી આપણે મીઠું નાખીશું થોડુંક અને એના ઉપર જ આવી રીતે લીંબુ નાખી દેવાનું છે. મેં અડધું જ લીંબુ લીધું છે, કારણ કે મારી વસ્તુ બહુ ઓછી છે, બહુ વધારે હું અથાણું નથી બનાવતી,
એટલે ઓછી વસ્તુ છે એટલે બધું માપસર નાખીશ. આવી રીતે એક અડધું લીંબુ તો બહુ થઈ જશે. બસ આ રીતે. હવે આપણે આને સરસ બધું મિક્સ કરી દેવાનું છે આવી રીતે પહેલાં. હવે આપણે આ બધી વસ્તુને નાખી દેવાની છે. પહેલાં ગાજર નાખી દઈશું, પછી મરચાં નાખીશું, અને પછી આ આંબા હળદર નાખીશું, અને પછી આ પીળી હળદર નાખી દઈશું. બસ આ બધી વસ્તુને સરસ આપણે ઢાંકી દેવાનું છે. 10 મિનિટ તમે ઢાંકીને મૂકશો એટલે સરસ એમાંથી પાણી છૂટવા માંડશે, જે મીઠાનો ભાગ છે અને લીંબુનો ભાગ છે એમાંથી. અને પછી એકદમ સરસ આપણે નિતારી અને કોરા કપડામાં સૂકવી દેવાનું છે. થોડુંક પંખા નીચે તમે 5 થી 10 મિનિટ રાખશો એટલે કોરું થઈ જશે. બસ આ રીતે એકદમ સરસ ખટાશ અને જે આપણે મીઠાનો ભાગ છે એ બધું આમાં બેસી જાય એ માટે આપણે રાખી દેવાનું છે. આ અથાણું બહુ જ સરસ બને છે. અને જો તમે રૂટિન ટાઈમમાં આવી રીતે જમવા બેસો ત્યારે બનાવીને ડબ્બો ભરાઈને મૂકી દો ને તો રોજે રોજ વપરાઈ જશે, અને બિલકુલ પડ્યું તો રહેશે જ નહીં ફ્રીજમાં, અને તાજું તાજું બહુ સરસ ખવાઈ જાય છે. તો બસ આ બની ગયું છે એટલે આપણે હજુ ઢાંકી અને મૂકી દેવાનું છે 10 મિનિટ માટે. હવે 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એમાંથી પાણી છૂટવા માંડ્યું છે. આ રીતના જો તમે આવું પાણી લીંબુનું છે એ બધું છૂટવા માંડશે, મીઠાનું પાણી છૂટશે. હવે આપણે આને 5 થી 10 મિનિટ ફરીને આપણે એક કોરું કપડું લેવાનું છે અને એના ઉપર બધું પાથરી દેવાનું છે, જેથી કરી આનામાં થોડુંક બી ભેજવાળું હોય તો એ બધું સુકાઈ જાય. હવે તમે જોઈ શકો છો જો આ રીતે આપણે કોટનનો રૂમાલ ઉપર સૂકવી દેવાનું છે. આને આપણે 5 થી 10 મિનિટ ઉપર પંખો ચાલુ રાખીશું, 3 થી 4 ઉપર પંખો રાખીશું અને એકદમ સરસ કોરું કરી દેવાનું છે. પછી આપણે મસાલામાં બધું મિક્સ આપણે મસાલો કરીશું. તો પહેલાં મસાલો કરતી વખતે જે આપણે નવશેકું જેવું મારું તેલ હજુ થોડું ગરમ છે, તો ઓલું 10 મિનિટ પહેલાં આપણે ઢાંકીને મૂક્યું છે એ પ્રોસેસ થાય ત્યાં સુધીમાં આપણે મસાલો કરી દઈએ. કારણ કે તેલ ગરમ છે એટલે ગરમમાં જ આ વસ્તુ કરી દઈએ મસાલો, તો મસાલાનો જે કચાશવાળો ભાગ છે એ બધો આમાં આવી જાય. હવે આપણે પહેલાં તેલ નાખી દઈશું. આ તેલ બહુ ગરમ નથી, મધ્યમ ગરમ છે. બસ આ રીતે તેલ નાખ્યા પછી એમાં વરિયાળી નાખી દેવાની છે. જો વરિયાળી થોડુંક ગરમ તેલ છે એટલે વરિયાળી સરસ એમાં એકદમ સરસ થઈ જશે. ત્યાર પછી આપણે હવે આ જે મસાલો છે એ નાખવાનો છે. મસાલો સરસ ગરમ તેલમાં જ એકદમ સરસ થઈ જાય. આપણે અત્યારે 2 ચમચી નાખીશું, પછી જરૂર પડે તો આપણે વધારે નાખી શકીશું. બસ આ કમ્પ્લીટ આપણો મસાલો સરસ તેલમાં એકદમ થઈ ગયો. જો તમે થોડુંક ગરમ તેલમાં આવી રીતે મસાલો કરશો ને તો જે મસાલાની કચાશ છે ને એ બિલકુલ નહીં આવે અને અથાણું બહુ સરસ બને છે. આ રીતે કરી અને આપણે મસાલાને મૂકી દેવાનો છે. મસાલો ઉપર નાખવાથી એની કચાશ આવે છે એટલે તેલ ગરમ હોય ને ત્યારે જ આ રીતે પ્રોસેસ કરી દેવાની છે. બહુ ઉકળતું તેલમાં નથી કરવાનું, મધ્યમ તેલ હોય ત્યારે આ બધું કરી દેવાનું છે, તો સરસ એનો ટેસ્ટ આવે છે. જો તમારે આમાં હજુ થોડુંક ગળ્યું કરવું હોય તો તમે ગોળ બી નાખી શકો છો. બસ આ કમ્પ્લીટ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણું પેલું સુકાઈ જાય પછી આપણે આમાં મિક્સ. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ આ આપણું સુકાઈ ગયું છે. હવે આપણે આ મસાલામાં એ મિક્સ કરી દઈશું. આવી રીતે બધો મસાલો એકદમ બધી જે આપણે આ બધી ચિપ્સ બનાવી છે એમાં એકદમ સરસ બેસી જવો જોઈએ અને કોટ થઈ જવો જોઈએ મસાલો. મરચાં, ગાજર, હળદર બધામાં સરસ આવી રીતે મિક્સ થઈ જવું જોઈએ. અને પછી એક કન્ટેનરમાં આપણે સરસ ભરી દેવાનું આવી રીતે. આ બહુ જ સરસ અથાણું થાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલરફુલ બની ગયું આપણું અથાણું. બસ હવે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો બિલકુલ મારે બહુ તેલવાળું બી નથી થયું કે નથી બહુ જાજો મસાલોય થયો. જો તમે આ રીતે માપથી બનાવશો ને તો કોઈ વસ્તુ તમારી બગડશે બી નહીં અને નુકસાની બી નહીં થાય. તમે જોઈ શકો છો. બસ જો આ એક 250 થી 300 ગ્રામ જેટલું અથાણું આપણું સરસ થઈ ગયું છે. બિલકુલ તેલ નથી અને બિલકુલ બહુ મસાલોય નથી, અને બધો મસાલો મેં માપસર લીધો છે. તો તમે જોઈ શકો છો બધો એકદમ મરચાં અને ગાજર અને જે આપણી હળદર છે એમાં એકદમ સરસ મિક્સ થઈ ગયો છે.
તો આ આપણું કમ્પ્લીટ અથાણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરીશું અથાણાને. મેં આ બાઉલ લીધું છે, એકદમ એરટાઇટ બાઉલ છે મારું, તમે જોઈ શકો છો. ચારે બાજુથી એકદમ સરસ ફિટ રહે છે, જેથી કરી અને ભેજવાળું એકદમ જતું અંદર જાતી જ નથી. હવે આપણે આમાં સર્વ કરી દઈશું. એક ડબ્બો ભરાય અને મારે અથાણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ અને બિલકુલ તેલ નથી. એકદમ જે આપણે બીજા બધા અથાણા બનાવી છીએ એમાં એકદમ લચકા પડતું તેલ ને મસાલો હોય છે, એ ટાઈપનું બિલકુલ મારું બન્યું જ નથી. અને એકદમ બધી વસ્તુમાં સરસ મસાલો બી બેસી ગયો છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો આ રેસીપીને અને બનાવજો આ રેસીપીને. અને સરસ થાય છે. જે ઋતુમાં જે વસ્તુ મળતી હોય એનો ભરપૂર આપણે ઉપયોગ કરી અને ઘરમાં આપણે આ વસ્તુ બનાવવી જોઈએ. તમે જોઈ શકો છો કમ્પ્લીટ મારું અથાણું સરસ તૈયાર થઈ ગયું છે અને મેં સર્વ કરી દીધું છે. જો તમને બધાને મારી રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબરો પહેલી વાર મારો વિડીયો જોતા હો તો જરૂરથી પહેલાં મને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને મારા આવા નવા વિડીયો તમે જોઈ શકો. તો જય શ્રી કૃષ્ણ બધાને. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કમેન્ટમાં બી જણાવજો કે મારો વિડીયો તમને બધાને કેવો પસંદ આવ્યો. અને જરૂરથી તમે બધા મારું અથાણું આ બનાવજો.